કોઓર્ડિનેટેડ છે એટલે કે બે કોઓર્ડિનેટ બોર્ડથી મેટર સાથે જોડાયેલો છે એટલે આનો કોઓર્ડિનેશન નંબર કેટલો થશે 6 ટોટલ નંબર ઓફ કેટલા બોન્ડ ગણવાના કોઓર્ડિનેટ બોન્ડ ગણી લેવાના એ એનો કોઓર્ડિનેશન નંબર થશે હવે આ કોઓર્ડિનેશન નંબર કેવી રીતે ડિટરમાઇન થાય અને જીઓમેટ્રી એટલે કે શું થાય જીઓમેટ્રી એટલે શેપ મોલેક્યુલનો શેપ અને એના કોઓર્ડિનેશન નંબર કેવી રીતે ડિટરમાઇન થાય એના આપણે ફેક્ટર જોઈએ તો એના પછીનો ટોપિક છે
લિગેન્ડ અટેચ છે થઈ ગયું આને શું કહેવાય લિનિયર શેપમાં હોય એટલે કે જીઓમેટ્રી એટલે શેપ એનો શેપ કેવો હશે કાં તો લિનિયર અથવા તો બેન્ડ બેન્ડ એટલે કેવો થાય વળી ગયેલો થાય લિનિયરમાં આ બે એક્ઝામ્પલ અને બેન્ડમાં H2O તો જોઈએ બેન્ડ કેવી રીતે હોય આ ઓક્સિજન બંને બાજુ અડધો ઓક્સિજનના વેલેન્સ શેલમાં કેટલા ઇલેક્ટ્રોન હોય 6 હોય તો આ બે 4 હાઇડ્રોજનની વેલેન્સ શેલમાં કેટલા હોય એક ઇલેક્ટ્રોન એટલે એક ઇલેક્ટ્રોન નાનો એક ઇલેક્ટ્રોન નાનો આ 4 થઈ ગયા કેટલા વધ્યા 2 વધ્યા એ હાઇડ્રોજનના એક ઇલેક્ટ્રોન હારે બોન્ડ બનાવી નાખશે અને વધ્યા કેટલા નોન બોન્ડિંગ 4 ઇલેક્ટ્રોન એટલે કે 2 ઇલેક્ટ્રોન પેર બરાબર આ જે પેર છે એ આ બોન્ડિંગ જે બન્યો છે જે બોન્ડ બરાબર તો આની સાથે શું થશે રિપલ્શન થશે અને શું થશે આનો શેપ બેન્ડ તરીકે બનશે હવે આ ઓક્સિજન છે બંને બાજુ હાઇડ્રોજન છે આનો શેપ આપણે નો લખી શકીએ કેમ તો કેમ કે એની પાસે છે 4 ઇલેક્ટ્રોન એટલે કે લોન પેર કેટલા છે 2 છે બરાબર તો આ લોન પેરના કારણે એટલે કે રિપલ્શનના કારણે શું થતું
2 3 4 અને 5 બરાબર. આપણે પીઆર ને કોઈ પણ જગ્યાએ લખી શકીએ બરાબર. કોઈ પણ બે પીઆર લખવાના અને પીપીએચ3 ગમે તે ત્રણ જગ્યાએ લખી નાખવાના. આપણે કોઓર્ડિનેશન નંબર 5 બની જાય અને વચમાં શું આવશે નિકલ એટલે કે મેટલ બરાબર. હવે વાત કરી કોઓર્ડિનેશન નંબર 6 ની બરાબર. એટલે કે વચમાં મેટલ હશે, ફરતી કોર કેટલા લિગેન્ડ આવેલા હશે 6 લિગેન્ડ આવેલા હશે. અથવા તો આપણે એવું કહી શકીએ કે જો લિગેન્ડ મોનો ન હોય અથવા તો બાય અથવા તો ટ્રાય હોય તો એક લિગેન્ડ કેટલા કોઓર્ડિનેટ બોન્ડ બનાવતા હશે 2 અથવા તો 3 બનાવતા હશે. જો મોનો હશે તો એક હશે બરાબર. તો એની જીઓમેટ્રી જોઈએ હેક્સાગોનલ પ્લેનર બરાબર. બીજી છે ટ્રાયગોનલ બાયપ્રિઝમેટિક, થર્ડ છે ઓક્ટાહેડ્રલ. એ આપણે લાઈનમાં જોઈએ બરાબર. તો વચમાં મેટલ છે. કોઓર્ડિનેશન નંબર 6 ની વાત કરીએ છીએ એટલે કે 6 લિગેન્ડ કોઈ પણ અટેચ હશે તો જોઈ લો 6 લિગેન્ડ છે 1 2 3 4 5 6 થઈ ગયા. આમાં પણ એવી રીતે મેટલ છે 6 લિગેન્ડ છે. જોઈન્ટ કોઈ પણ મેટલ એની ફરતે 6 લિગેન્ડ આવેલા હોય અને એની જીઓમેટ્રી પ્રમાણે આપણે ગોઠવતા જવાના કેવો શેપ છે, કેવો શેપ બને છે એ પ્રમાણે. હવે આમાં જો એક મેટલ છે બરાબર. ફરતી કોર કેટલા લિગેન્ડ છે 6 લિગેન્ડ આવેલા છે. થઈ ગયા એનો કોઓર્ડિનેશન નંબર 6 અને એની જીઓમેટ્રી કેટલી પોસિબલ જીઓમેટ્રી બને છે 3 બરાબર. હવે છે કોઓર્ડિનેશન નંબર 7 એટલે કે વચમાં મેટલ હશે, ફરતી કોર કેટલા લિગેન્ડ હશે 7 લિગેન્ડ હશે એવું આપણે માનીને ચાલીએ. તો પેલું છે પેન્ટાગોનલ બાયપિરામિડલ બરાબર. હવે એનો શેપ જોઈએ. એક્ઝામ્પલમાં છે ZrF7 3 વચમાં ઝિર્કોનિયમ હશે ZR, ફરતી કોર કેટલા લિગેન્ડ હશે 1 એટલે કે 7 થઈ ગયા 1 2 3 4 5 6 and 7 7 ફ્લોરિન થઈ ગયો કોઓર્ડિનેશન નંબર 7 અને એનો શેપ કેવો થયો પેન્ટાગોનલ બાયપિરામિડ બરાબર. હવે બીજો છે